હાય ફ્રેન્ડ્સ, તમે વેટ લોસમાં માનો છો કે બેલેન્સ ડાયટમાં માનો છો? જો આ બેમાંથી એકમાં પણ માનતા હોય ને તો આજની આ રેસીપી સ્પેશિયલી તમારા માટે છે. એને તમે જુવારની રોટલી પણ કહી શકો, ભાખરી પણ કહી શકો, પરાઠા પણ કહી શકો અથવા તો ઢેબરા પણ કહી શકો. પણ ઘણા બધા વેજીટેબલ્સનો યુઝ કરીને મેં આ હેલ્ધી રેસીપી બનાવી છે અને એની સાથે ખાવા માટે મેં કેરીનું શાક બનાવ્યું છે અને એ શાક તમે 1 અઠવાડિયા સુધી ફ્રીજમાં રાખી શકશો. તો ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. ફ્રેન્ડ્સ, આપણે જે જુવારના વેજ પરાઠા બનાવવા જઈ રહ્યા છે ને એના બધા જ વેજીટેબલ્સ છે, એકદમ હેલ્ધી વેજીટેબલ્સ છે અને એમાંથી આપણે દૂધી અને કાકડીને છીણી લઈશું અને બાકીના શાકભાજીને અધકચરા ક્રશ કરી દઈશું. તો ચલો હવે એ સિવાય આપણે શું કરવાનું છે, તો અમે 250 ગ્રામ જુવારનો લોટ લીધો છે તાંસળામાં અને એની ઉપર એનાથી ચોથા ભાગનો મેં ચણાનો લોટ ઉમેર્યો છે. મીઠું મેં સ્વાદ પ્રમાણે ઉમેરી દીધું છે અને સ્વાદ પછી અજમાને થોડો હાથથી મસળીને મેં ઉમેર્યો છે. હવે હળદર હું નાખીશ, લાલ મરચું નાખીશ ફ્રેન્ડ્સ, અને એ સિવાય હું આ ધાણા જીરું છે તલ એ ઉમેરી દઈશ. અને ત્યાર પછી આ જે શાકભાજી આપણે છીણીને રાખ્યા હતા ને એ બધા જ શાકભાજી, દૂધીને આ છીણાઈ ગયું છે, કાકડી અને આ બધા શાકભાજી ક્રશ થઈ ગયા છે, તો એને હવે હું લોટમાં ઉમેરી દઈશ. આમાં આપણે બહુ મોવણ નાખવાની જરૂર નહીં પડે કારણ કે આપણે હેલ્ધી રેસીપી બનાવી રહ્યા છે. બસ મરચાં, ડુંગળી, ધાણા અને બધા શાકભાજી ઉમેર્યા પછી તમારે એનાથી જ લોટ બાંધી દેવાનો છે અને 99% લોટ બંધાઈ જશે. પણ જો લોટ ના બંધાય તો તમારે થોડુંક અંદર દહીં ઉમેરી દેવાનું. ફ્રેન્ડ્સ, દહીં ઉમેરીને તમારે ના બહુ કઠણ ના બહુ ઢીલો એવો લોટ બાંધી દેવાનો છે અને એ લોટને 5 મિનિટ સુધી રહેવા દેવાનો છે. બહુ મસળવાનો નહીં, થોડુંક મસળશો એટલામાં તો તમારો લોટ સરસ બંધાઈ જશે. અને એને 5 મિનિટ રહેવા દીધા પછી હવે આપણે એમાંથી પરાઠા બનાવીશું. તો પરાઠા આપણે આમાં તમારે કોર નહીં ફાટે કારણ કે આપણે એમાં થોડોક ચણાનો લોટ ઉમેર્યો છે ને આસાનીથી તમારા પરાઠા વણાઈ જશે. જો એકદમ પાતળા, મેં તો આ તમને બતાવવા માટે એક સરખા માપના કરવા આ રીતે કટરથી કર્યું છે. બાકી તમારે એ પણ કરવાની જરૂર નહીં પડે. નાના અથવા મોટા તમને જે સાઇઝના ગમે એ રીતે પરાઠા તમારે વણી લેવાના છે. હવે એને મેં આ લોઢીને ગ્રીસ કરી દીધી થોડું તેલ મૂકીને અને હવે પરાઠાને શેકવાના છે. હવે મેં પરાઠા ઘીમાં શેક્યા છે, પણ જો તમને ઘી ના ગમતું હોય ને તો તમે તેલ પણ નાખીને આને શેકી શકશો. બંનેમાં આ પરાઠા સરસ જ લાગે છે. મેં ઘી મૂકીને બંને બાજુ ક્રિસ્પી થાય ને અને આછા બ્રાઉન કલરના થાય ને ત્યાં સુધી મેં આ પરાઠા શેકી લીધા છે. આ રીતે બધા જ પરાઠા બનાવી દેવાના છે તમારે. ફ્રેન્ડ્સ, હવે આપણે ઇન્સ્ટન્ટ મસાલાવાળા મરચાં રેડી કરીશું. તો આ મરચાં તીખા નથી, મોડા છે. એમાં મીઠું અને લીંબુનો રસ ઉમેરીને હલાવી લેવાનું છે અને હવે એને વઘાર મૂકવાનો છે. 1 ચમચી તેલમાં આપણે આ રાઈના કૂરિયા, હિંગ અને હળદર 3 જ વસ્તુ નાખવાની છે અને એ ગરમ ગરમ તેલ જ તમારે મરચાં ઉપર નાખી દેવાનું છે અને 15થી 20 મિનિટ આ મરચાંને રહેવા દેવાના છે. તો તમારા સંભારિયા મરચાં રેડી થઈ જશે. આ ઇન્સ્ટન્ટ છે, બહુ તીખા પણ નહીં ને બહુ મોડા પણ નહીં, પણ આ ઢેબરા જોડે કે પરાઠા જોડે, રોટલી જોડે આ સારા લાગે છે. તો ચલો આપણે એને સર્વ કરીએ. તો જો આ મેં એ રીતે સર્વ કર્યા છે. આ કેરીનું શાક છે, એની રેસીપી હમણાં હું પાછળ તમને જણાવું છું. ફ્રેન્ડ્સ, તમે આ કેરીનો રસો જુઓ, તમને પરફેક્ટ આ પરાઠા સાથે ખાતા ફાવે એવો જ છે. આ મરચાં છે અને આ વઘારેલી ખીચડી છે. ફ્રેન્ડ્સ, આ એકદમ સાદું અને ટેસ્ટી જમવાનું છે, તો તમે આ ચોક્કસથી ટ્રાય કરજો. ચલો હવે આપણે કેરીનું શાક કેવી રીતે બનાવવાનું છે ને એ પણ જોઈ લઈએ. ફ્રેન્ડ્સ, શાક માટે મેં 500 ગ્રામ કેરી લીધી હતી, એને સમારી એટલે 300 ગ્રામ જેટલા ટુકડા થયા છે. તાંસળામાં મેં 1 ચમચો તેલ લઈ એમાં જીરું અને હિંગ નાખ્યું છે. જીરું સ્ટ્રોંગ તતડવા દેવાનું, પછી એમાં કેરીના ટુકડા નાખી દીધા. કેરીના ટુકડા નાખીને હલાવી લો એટલે એમાં તમારે સ્વાદ પ્રમાણે તમારે જેટલો જોઈએ એ પ્રમાણે મીઠું નાખી હલાવી અને એને ઢાંકીને 4 મિનિટ થવા દેવાનું છે. 4 મિનિટ થવા દેશો ને એટલે તમારી કેરી એકદમ સોફ્ટ થઈ જશે અને થોડોક એનો ગર છૂટો થઈ જશે. પછી તમારે એમાં ગોળ નાખવાનો. જેટલી તમારી કેરી હોય ને એટલો જ તમારે ગોળ નાખવાનો છે અને એ ગોળને ધીરે ધીરે અંદર ઓગળી જશે. આ ગોળને ઓગળતા લગભગ 4થી 5 મિનિટ લાગશે. તમારો ગોળ એકરસ થઈ જશે. પછી તમારે એને 1-2 મિનિટ થવા દેવાનો, રસો થોડો ઘાટો થાય એટલે, અને પછી તમારે એને ગેસ બંધ કરી દેવાનો. ગેસ બંધ કર્યા પછી આ 1 ચમચો કાશ્મીરી મરચું અને અડધી ચમચી જેટલું આપણું રેગ્યુલર મરચું નાખી અને તમારે એને હલાવી અને 10 મિનિટ થોડું ઠરવા દેવાનું છે. ત્યાર પછી તમારું આ કેરીનું શાક
જમવા માટે રેડી થઈ જશે. ફ્રેન્ડ્સ, આ પરાઠા સાથે તો સારું લાગે છે, પણ તમે સાદી ભાખરી કે ઇવન ખીચડી સાથે પણ તમે આ શાક ખાશો ને તો આ શાક બહુ જ સરસ લાગે છે. તો તમે ચોક્કસથી ટ્રાય કરજો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. થેન્ક યુ.